શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ ઇસ્કોન મેંગલુરુ દ્વારા સંચાલિત ભગવદ્ ગીતાના આ ઓનલાઈન ક્લાસ લેવલ 1 માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હરે કૃષ્ણ એવરીવન. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. Okay, now I will share my slides. Wait. Okay, તો મારી સ્લાઇડ કોઈને દેખાય છે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ, મારી સ્લાઇડ દેખાય છે? દાદ નથી દેખાતી. ઓકે. હરે કૃષ્ણ મેમ. હરે કૃષ્ણ. સોરી માતાજી, હું લેટ થઈ ગઈ. વાંધો નહીં, નથી લેટ થયા, હજુ આપણું સ્ટાર્ટ નથી થયું ને. ઓકે, થેન્ક યુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ઓકે. હવે દેખાય છે સ્લાઇડ? હા હા ટીચર. હા હા માતાજી. હા, તો આજના આ 5મો અધ્યાયની આપણે ચર્ચા કરીશું, જેનું નામ છે કર્મયોગ. આપણે પહેલા પણ શીખી ગયા હતા ને, કર્મયોગ પહેલા પણ આવ્યો હતો, પણ આજે જે છે અધ્યાય 5નો જે કર્મયોગ છે એ કયો કર્મ છે? કૃષ્ણ ભાવના યુક્ત કર્મ. ઓકે, તો હવે કોને યાદ છે 1 થી 4 અધ્યાયોના નામ? અચ્છા, પ્રત્યુષ પ્રભુજીએ હેન્ડ રેસ કર્યો છે. શેના માટે કર્યો છે પ્રત્યુષ પ્રભુજી? આજે મને શરદી થઈ ગઈ. ઓ, તમને શરદી થઈ ગઈ છે? અત્યારે વેધર જ એવું છે ને, કોલ્ડ ને થોડુંક એવું, એટલે બધાને, ઘણા બધાને શરદી થઈ જાય છે, હે ને? ઓકે, પંડ્યા દેવાક્ષી માતાજી, તમારો પણ હેન્ડ રેસ છે. ચલો તમે બોલો. મને 3rd ચેપ્ટર નું કર્મયોગ યાદ છે. પછી બીજા જે સેકન્ડ અધ્યાય હતો ને, એનું નેમ 1 મિનિટ હું તમને કહું. સંખ્યોગ. ઓકે. અને ફર્સ્ટ ચેપ્ટર નું નામ છે 1 મિનિટ. ઓકે. શ્રુતિ માતાજી, તમારો પણ હેન્ડ રેસ છે, તમે બોલી જાઓ ત્યાં સુધી. દેવાક્ષી માતાજી બોલે ત્યાં સુધી. પહેલા અધ્યાયનું નામ કુરુક્ષેત્રની યુદ્ધભૂમિ પર ક્ષણે નિરીક્ષણ, બીજા અધ્યાયનું નામ ગીતાનો સાર, ત્રીજા અધ્યાયનું નામ કર્મયોગ અને ચોથા અધ્યાયનું નામ દિવ્ય જ્ઞાન. હરી બોલ, ખૂબ સરસ શ્રુતિ માતાજી, તમને તો બધા સડસડાટિયા છે. હા માતાજી બોલો. મેમ મને યાદ નથી આવતું. હા, વાંધો નહીં, વાંધો નહીં, કઈ વાંધો નહીં, ફરીથી એકવાર વાંચી લેવાનું, એમાં શું. હા, તો આપણા ગુરુજીના આશીર્વાદથી આપણે બધા આજે ચેપ્ટર 5નું છે ને સ્ટડી કરીશું, રાઈટ? એટલે કે કર્મયોગ, કૃષ્ણ ભાવનાયુક્ત કર્મ, હે ને? તો આપણે જોયું કે ભગવદ્ ગીતા એટલે શું? તો કે ભગવાન દ્વારા ગવાયેલું ગીત, હે ને? આપણે પહેલા જ જોયું હતું ને, બધાને ખ્યાલ છે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણએ જ કહેવાય ને, આ જ્ઞાન ભગવદ્ ગીતા દ્વારા આપણને બધાને આપ્યું હતું. અર્જુનજીને તો આપ્યું જ હતું, સાથે સાથે એ જ્ઞાન ભગવાન આપણને પણ આપે છે. અને બધાને ખ્યાલ છે કે 5000 વર્ષ પહેલા ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનજીને આ જ્ઞાન આપ્યું હતું. ક્યાં આપ્યું હતું? તો કુરુક્ષેત્રની યુદ્ધભૂમિ પર આપ્યું હતું, હે ને? અને એને દિવ્ય સંદેશ કહેવાય છે. અને ભગવદ્ ગીતા જે છે એ ખાલી ધાર્મિક ગ્રંથ જ છે એવું નથી, એ પણ આપણે જોઈ ગયા ને કે એ આપણી લાઈફનું મેન્યુઅલ છે, જીવનનું મેન્યુઅલ. એટલે કે આપણે કેવી રીતે જીવવું જોઈએ, કેવી રીતે સારા માણસો બનવાનું, હે ને? અને આપણા કેવા સંસ્કાર હોવા જોઈએ. જેમ કે આપણે જોયું હતું કે બધાને સ્ટડી કરીને, પોતાનું ભણીને, બધાને મોટા થઈને કંઈક ને કંઈક બનવું હોય છે.
કોઈને ડોક્ટર, કોકને ટીચર, કોઈને ઓફિસર, કોકને IAS ઓફિસર, કોઈકને એન્જિનિયર બનવું હોય, કોકને આર્કિટેક્ચર બનવું હોય. તો આવી રીતે બધાને જુદી જુદી ડિગ્રીઓ મેળવવી હોય છે. તો કેટલા બધા વર્ષ સુધી બધા સ્ટડી કરે, 18, 19, 20, 25 વર્ષ સુધી સ્ટડી કરે અને પછી એક ડિગ્રી પ્રાપ્ત થાય, રાઈટ? પણ આપણે જોયું હતું કે સારા માણસ બનવું હોય તો એવી તો કોઈ સ્કૂલ નથી. તો એ પણ ખૂબ જરૂરી છે કે આપણે ડિગ્રીઓ તો લઈએ, ભણીએ, હે ને, અને ખૂબ જ સારું એજ્યુકેશન પ્રાપ્ત કરીએ, પણ સાથે સાથે એક સારા માણસ પણ બનવાની ખૂબ જરૂર છે. તો હવે આપણે એ પછી જોયું હતું કે અર્જુનજીને ઘણા બધા પ્રશ્નો હતા ને, અને મૂંઝવણ પણ હતી કે એમને યુદ્ધ નહોતું કરવું, રાઈટ? આપણે એમના 5 કારણો પણ જોયા કે અર્જુનજીને યુદ્ધ શા માટે નહોતું કરવું. પછી ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનજીની મૂંઝવણ છે એ દૂર કરવા માટે અધ્યાય 2 એમના ઘણા બધા પ્રશ્નોના આન્સરો આપ્યા હતા, રાઈટ? તો એમાં જે ચેપ્ટર 1 હતું કે જેમાં અર્જુનનો વિષાદ યોગ આપણે કહ્યું હતું ને કે યુદ્ધ ક્ષેત્ર એટલે કે કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિ પર સૈન્ય નિરીક્ષણ. તો એમાં શું હતું? એનું બીજું નામ છે અર્જુનનો વિષાદ યોગ, એટલે કે ભગવાન અર્જુનજીને યુદ્ધ નહોતું કરવું. તો એના જે 5 કારણો હતા એના વિશે આપણે જોયું. પછી બીજો અધ્યાય હતો કે જેમાં ગીતાનો સાર, એટલે કે આખી ગીતા છે એ અધ્યાય 2 એનો સમાવેશ થઈ જાય છે, હે ને? તો એમાં આપણે જોયું હતું કે આપણે કોણ છીએ? તો આપણે શરીર નથી, આપણે તો આત્મા છીએ, એટલે કે સોલ છીએ, આપણે બોડી નથી, રાઈટ? એવી રીતે જેમ કે જોયું હતું કે નૈનમ છિદંતી શસ્ત્રાણી નૈનમ દહતી પાવક, હે ને? એ શ્લોક દ્વારા આપણે જોયું હતું કે આત્મા છે એને તો ન મારી શકાય, ન કાપી શકાય, ન પાણીથી એને ભીંજવી શકાય, ન આગમાં એને બાળી શકાય, હે ને? તો આવી રીતે આત્મા કેવી છે? તો આત્મા છે એ અમર છે, ન એને પવનથી ભીંજવી શકાય. તો આપણું આત્મા અને શરીર બંને અલગ અલગ છે, આપણે જોયું હતું, રાઈટ? પછી ચેપ્ટર 3 જોયું હતું કે જેમાં કર્મયોગ હતો. તો એ કર્મયોગમાં આપણે જોયું હતું કે વિકર્મ એટલે શું, કર્મ એટલે શું, અને અકર્મ એટલે શું, હે ને? વિકર્મ એટલે ખરાબ કર્મો, હે ને? ભગવાનના નિયમોથી વિરુદ્ધ કરવાના હોય એવા કર્મો. પછી કર્મ એટલે કે જેમાં આપણે કર્મના ફળની ઈચ્છા રાખીએ તો એને કહેવાય કર્મ અથવા સકામ કર્મ. અને ત્રીજો હતો પ્રકાર એ અકર્મ. અકર્મ એટલે શું? તો કે ભગવાનને સેન્ટરમાં રાખીને ભગવાનને બધું અર્પણ કરીને પછી બધું કાર્ય કરવાનું, તો એને કહેવાય અકર્મ. અને ચોથું જોયું હતું ગઈકાલ આપણે દિવ્ય જ્ઞાન, હે ને? ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનજીને દિવ્ય જ્ઞાન આપે છે. હવે આજે જોઈશું આપણે કર્મયોગ, અને આ કર્મયોગ એટલે કૃષ્ણ ભાવના યુક્ત કર્મ. ઓકે, તો આપણે શરૂઆત કરીએ પહેલા શ્લોકથી. અર્જુન ઉવાચ સંન્યાસમ કર્મણામ કૃષ્ણ પુનર્યોગમ ચ સંશસૈ યચ્છ્રેય એતયોરેકમ તન્મે બ્રૂહિ સુનિશ્ચિતમ. એટલે કે અર્જુને કહ્યું, હે કૃષ્ણ, આપે પહેલા મને કર્મનો ત્યાગ કરવા કહ્યું અને પછી ભક્તિપૂર્વક કર્મ કરવાનો આદેશ આપો છો. તો હવે આપ કૃપા કરીને નિશ્ચિત રૂપે મને કહેશો કે આ બંનેમાંથી કયું વધારે કલ્યાણકારી છે. તો આમાં અર્જુનજી છે એ ફરી પાછા મૂંઝવણમાં છે, અને મૂંઝવણમાં છે તો શું કરે છે? ફરીથી જેમના શરણે ગયા છે, જેમના શિષ્ય બન્યા છે, કોના શરણે ગયા? અર્જુનજી કોના શરણે થઈ ગયા છે અને કોના શિષ્ય બન્યા છે? કોઈને યાદ છે? દેવાક્ષી માતાજી બોલો. મેમ કૃષ્ણ ભગવાનના. કૃષ્ણ ભગવાનના શરણે ગયા છે અને કૃષ્ણ ભગવાનના શિષ્ય બની ગયા છે. શિષ્ય મતલબ કે સ્ટુડન્ટ, હે ને? તમારી લેંગ્વેજમાં કહીએ તો સ્ટુડન્ટ બની ગયા છે. અને ભગવાન શ્રી કૃષ્ણને શું બનાવી દીધા છે? ગુરુ બનાવી દીધા છે, રાઈટ? તો એ જ્યારે પણ મૂંઝવણમાં હોય તો અર્જુનજી કોને પ્રશ્ન પૂછે? તરત જ કૃષ્ણ ભગવાનને પૂછે પ્રશ્ન. અને શું મૂંઝવણ છે? આ શ્લોક ઉપરથી ખબર પડે છે કે મને કર્મનો ત્યાગ કરવાનો, તમે પહેલા મને એવું કીધું કે કર્મનો ત્યાગ કરવાનો, અને પછી એવું કહો છો કે ભક્તિપૂર્વક કર્મ કરવાનું, એવો આદેશ આપો છો. તો હવે મને ફરી પાછું મૂંઝવણ થાય છે, હું કન્ફ્યુઝનમાં છું ફરી પાછો. તો તમે મને નિશ્ચિત રૂપે મને કહેવાય ને સાચે સાચું કહી દો કે શું કરવું મારે, આ બંનેમાંથી વધારે શું શ્રેષ્ઠ છે, વધારે કલ્યાણકારી શું છે મારા માટે, હે? તો આવું પૂછે છે. આપણે આ જોયું તું પહેલા પણ, હે ને? કે આમાં કેવું પિક્ચર છે, કયું પિક્ચર છે, કોને યાદ છે? કેવા બાબા છે? હરે કૃષ્ણ. રીદા માતાજી બોલી જાઓ. મેમ મને બી ખબર છે. હા માતાજી, તમને હમણાં પૂછ્યું હતું ને? એક રીત બાબા નથી.
હા રિયલ નથી. એ સિગરેટ પીએ છે, ફોનમાં વાતો કરે છે, એ બધું, અને ઓલું કેવાય ને કરો પહેરે છે, એ બધું જે કોઈ પહેરતા હોય એ લોકો રિયલ બાબા ના કહેવાય. એટલે એવા જે છે એ સાધુ સંત, એ સાચા સાધુ સંત ના કહેવાય, હે ને? એને કહેવાય ઢોંગી બાબા. કારણ કે સાચા સાધુ સંત કરા ના પહેરે, ફોનમાં ના વાત કરે, સિગરેટ ના પીએ, ઓનલી પ્રે કરે. યસ એક્ઝેક્ટલી, વેરી ગુડ. કારણ કે સાચા જે હોય સાધુ સંત, તો એના હાથમાં આવા ઓર્નામેન્ટ્સ કે ગળામાં પહેરેલા ના હોય, કડા ના હોય, અને સિગરેટ તો બિલકુલ ના પીતા હોય. કારણ કે સામાન્ય માણસને પણ ખબર હોય કે સિગરેટ છે એ કેટલી ઇન્જરિયસ છે આપણી હેલ્થ માટે. તો એ તો કોઈ ના પીતું હોય, અને જો આવા પીતા હોય જે સિગરેટ ને એવું બધું, તો એ તો નશો કરતા કહેવાય. તો એવા બાબા સાચા ના કહેવાય. મોબાઈલથી વાતો કરે છે તો આવા બાબા કેવા કહેવાય? ઢોંગી કહેવાય. આવા સાધુ સંત ઢોંગી કહેવાય. બહાર બીજા બધાને દેખાડો કરે કે હું મોટો સાધુ સંત છું, મને તો ભગવાન મળી ગયા છે, હું તો ભગવાનને ખૂબ પ્રે કરું છું, મારી સાથે ભગવાન વાતો કરે છે, હે ને? એવું બધાને ખોટું ખોટું કહે, પણ અંદરથી જુદું અને બહારથી કંઈક જુદું, જે આ ફોટામાં આપણને દેખાય છે. તો આવા બાબા ઢોંગી બાબા કહેવાય છે. હવે બીજી સ્લાઇડ જોઈએ. હવે બીજી સ્લાઇડમાં શું દેખાડ્યું છે? ચલો, કોણ બોલશે? માતાજી, હું બોલી શકું? હા માતાજી, બોલી જાઓ. આમાં રાધા કૃષ્ણ છે, અને જે પૂજારી છે એમને આરતી કરે છે, કાં તો ફૂલ ચડાવે છે. એક્ઝેક્ટલી, ખૂબ સરસ. હરી બોલ, એકદમ સાચું. જો બીજા સ્લાઇડમાં શું બતાવ્યું છે કે એમાં એક ભક્ત બતાવ્યો છે, ભગવાનનો ભક્ત છે, કે જે રાધા કૃષ્ણ વિગ્રહ છે એની પૂજા અર્ચના કરે છે, એમને ફૂલ ચડાવે છે, ભોગ ધરાવે છે, હે ને? અને પછી ભોગ ધરાવેલો હોય એ જ પ્રસાદનું ગ્રહણ કરે છે. તો આ રીતે ભગવાનની ભક્તિ કરે છે. તો આને સાચો ભક્ત કહેવાય. ભગવાનના ભક્ત કોને કહેવાય? કે જે બહારથી દેખાડો કરે, ભગવા કપડાં પહેરે, હાથમાં કમંડળ રાખે, એને કોઈ ભક્ત ન કહેવાય. ભગવાનના કોને કહેવાય? કે જે સાચી જ રીતે સાચા હૃદયથી ભગવાનની ભક્તિ કરતા હોય ને, આવી રીતે પૂજા અર્ચના કરતા હોય, ભોગ ધરાવતા હોય, આરતી કરતા હોય, અને ભગવાનને ધરાવેલું ભોજન જ પછી એ પ્રસાદ તરીકે ગ્રહણ કરતા હોય. તો બેમાંથી બેસ્ટ કયું છે? તો રાઈટ સાઈડમાં જે છે ને, જે એને જ ભગવાનનો સાચો ભક્ત કહી શકાય. કરેક્ટ? તો જો હવે આ સ્લાઇડમાં દેખાય છે, આપણે પહેલા પણ જોયું હતું કે અર્જુનજીની મૂંઝવણ. અર્જુનજીની મૂંઝવણ હતી ને, આપણે હમણાં શ્લોકનું પઠન કર્યું કે મારે કર્મનો ત્યાગ કરવો કે પછી ભક્તિપૂર્વક કર્મ કરવું, શું કરવું મારે? એવું અર્જુનજી પૂછે છે ભગવાનને. તો પછી છે ને ભગવાન શ્રી કૃષ્ણ એમને આન્સર આપે છે, અને એ આન્સર હોય છે શ્લોક નંબર નેક્સ્ટ શ્લોકમાં જો આપણે ચર્ચા કરીશું. તો આમાં જો બતાવ્યું છે કે ભગવાન શ્રી કૃષ્ણ છે, એટલે આ તો નાનું ચિત્ર બતાવ્યું છે એકચ્યુઅલી, પણ આપણે નેક્સ્ટ જોઈશું. ઓકે, જો આમાં બતાવ્યું છે એક ચિત્ર, અને એમાં અર્જુનજી શું બોલે છે કે શું મારે ઝાડ વાવવાનું બંધ કરવું જોઈએ? એટલે શું કે છે કે મારે કર્મનો ત્યાગ કરવાનો. ઝાડ વાવવું એને કોની સાથે સરખાવ્યું છે? કર્મ સાથે સરખાવ્યું છે. એટલે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે અર્જુનને જ્યારે ઉપદેશ આપે છે, તો ત્યારે કન્ફ્યુઝ થઈ જાય છે કે ભગવાનને કહે છે કે તમે એવું મને કીધું કે કર્મનો ત્યાગ કર, તો કર્મનો ત્યાગ કરવો એટલે શું? મારે ઝાડ નહીં વાવવાના? કર્મને ઝાડ વાવવા સાથે સરખાવ્યું છે. તો હું ઝાડ વાવવાનું બંધ કરી દઉં કે શું? એવું પૂછે છે. અને નેક્સ્ટ પિક્ચરમાં કહે છે કે અથવા મારે ફળની અપેક્ષા કરવાનું બંધ કરવું જોઈએ. એટલે કે જે ઝાડ વાવું અને એના ઉપર પછી જો આવા ટ્રીઝ ઉપર એપલ જો ફ્રૂટ્સ આવો ઉગે, તો શું મારે ફ્રૂટ્સ નહીં લેવાના? ફળનો ત્યાગ કરી દેવાનો? એટલે કે મારે ફળની અપેક્ષા રાખવાનું બંધ કરી દેવાનું, એવું પૂછે છે, હે ને? તો આ બે વચ્ચે, બે પ્રશ્નો વચ્ચે અર્જુનજીને કન્ફ્યુઝન છે, રાઈટ? ઓકે, હવે નેક્સ્ટ જોઈશું શ્લોક નંબર 5.2. શ્રી ભગવાન ઉવાચ સંન્યાસઃ કર્મયોગશ્ચ નિઃશ્રેયસ કરાવુભો તયોસ્તુ કર્મ સંન્યાસાત અકર્મ યોગો વિશિષ્યતે. એટલે કે પુરુષોત્તમ પરમેશ્વરે ઉત્તર આપતા કહ્યું કે મુક્તિ માટે તો કર્મનો ત્યાગ અને ભક્તિયુક્ત કર્મ બંને ઉત્તમ છે, પરંતુ આ બંને પૈકી કર્મનો પરિત્યાગ કરતા ભક્તિયુક્ત કર્મ એ સૌથી શ્રેષ્ઠ છે. તો જે અર્જુનજીનો મૂંઝવણ હતી ને,
એનો પ્રશ્નનો ઉત્તર ભગવાન આપે છે આ શ્લોકમાં. શું કહે છે કે એવું કહે છે કે તારે મુક્તિ જો જોઈએ, મુક્તિ જોઈએ તો શું કરવાનું? કર્મનો ત્યાગ અને ભક્તિયુક્ત કર્મ બંને સારા છે, બંને ઉત્તમ છે તારા માટે. પણ એ બંનેમાંથી કયું શ્રેષ્ઠ છે? તો કર્મનો પરિત્યાગ કરવો એના કરતા કર્મ કરવું. પણ કેવું કર્મ કરવાનું? ભક્તિયુક્ત કર્મ, ભગવાનની ભક્તિ કરતા કરતા કર્મ કરવાનું, એ શ્રેષ્ઠ છે. ભગવાન એવું અર્જુનજીને સલાહ આપે છે. ઓકે, તો આમાં આપણે જોઈએ તો આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ છે અર્જુનને ઉત્તર આપે છે. તો કહે છે કે સોઈંગ ધ ટ્રી ઇઝ યોર ડ્યુટી. હે ને? એટલે શું કહે છે કે તારે ઝાડ વાવવાનું બંધ નથી કરી દેવાનું. એટલે કે તારે ઝાડ વાવવાનું બંધ નથી કરવાનું, મતલબ તારે કર્મ કરવાનું બંધ નથી કરવાનું. હે ને? તારે કર્મ છોડી નથી દેવાનું. એટલે કે ઝાડ વાવવાનું બંધ નથી કરવાનું, કર્મ તો તારે કરવાનું છે. શું કરવાનું છે? તો અર્જુન કોણ છે? તો ક્ષત્રિય છે ને. અર્જુનજી કોણ છે? ક્ષત્રિય છે. તો ક્ષત્રિયનો ધર્મ શું છે? એનું કર્મ શું છે? તો યુદ્ધ કરવાનું છે, એનું ધર્મ અથવા તો એનું કર્મ. તો એ છોડવાનું નથી, એવું ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે. રાઈટ? પરંતુ તે મારા માટે કર અને હું તમારા માટે ફળની સંભાળ રાખીશ. એટલે એવું કહે છે તું કર્મ કર પણ ફળની ચિંતા ના કર, ફળની ઈચ્છા ના કર. એટલે ભગવાન એવું કહે છે અર્જુનને કે તારે તું ક્ષત્રિય છે, તારું કર્મ છે કે તું યુદ્ધ કર. ફળ એટલે શાની ફળ? આમાં ફળ એટલે શું? તો કે અર્જુનને કહે છે કે તું ફળની ચિંતા ના કર. એટલે કે યુદ્ધ થશે તો શું થશે? હું જીતી જઈશ કે સામેવાળા જીતી જશે? હું હણાઈ જઈશ કે સામેવાળા બધા મારા પરિવારજનો માર્યા જશે? તો આ બધી જે ચિંતા કરે છે એ ફળની ચિંતા છોડી દે. અને એ ફળ કોને આપી દે? એ ફળ તું મને આપી દે. એ ચિંતા બધી તું મને આપી દે. તું ફક્ત કર્મ કર. અને કયું કર્મ કર? તો તું ક્ષત્રિય છે તો તારો ધર્મ છે કે તારે યુદ્ધ કરવાનું છે. તો તું ફક્ત યુદ્ધ કર અને ફળની ચિંતા ના કર અને ફળ મને અર્પણ કરી દે. ભગવાન એવી સલાહ આપે છે અર્જુનને. કરેક્ટ? માતાજી આ ફોટો એમાં એકચ્યુઅલી ભગવદ્ ગીતા લખ્યું છે ને. એમાં ભગવદ્ ગીતા એના મૂળ સ્વરૂપે એવું નથી લખેલું. જો તમારો ફોટો ને આમ તો લગભગ સેમ છે. હું તમને બતાવું. પણ આ તમે જે પિક્ચર દેખાડ્યું સ્લાઇડ ઉપર, હા, એ પિક્ચર ને આ પિક્ચર એક જ છે ને? ના, એ એક જ નથી માતાજી. જો અરે આપણે જે લઈએ છે ને ભગવદ્ ગીતા ઓનલાઈન મગાવીએ છે ને એનું પિક્ચર અને ભગવદ્ ગીતા જે છે ને અત્યારે જે મળે છે ઇસ્કોન ટેમ્પલમાં કે આપણે ઓનલાઈન, તે આ મળે છે ભગવદ્ ગીતા. ઓકે, જે ગુજરાતીમાં છે. ઇંગ્લિશમાં પણ મળે છે ભગવદ્ ગીતા એઝ ઇટ ઇઝ. રાઈટ? અને એમાં નીચે લખેલું હોય છે, જો અહીંયા કૃષ્ણ કૃપા મૂર્તિ શ્રીમદ એસી ભક્તિ વેદાંત સ્વામી શ્રી પ્રભુપાદ, એવું તમારી ભગવદ્ ગીતામાં લખેલું છે. કારણ કે આ ભગવદ્ ગીતા છે શિલા પ્રભુપાદજીએ લખેલી છે. એના ભાવાર્થ અનુવાદ ને જે બધી સમજૂતી આપી છે, કોણે આપી છે? શિલા પ્રભુપાદજીએ આપેલી છે. તો તમારી એ ભગવદ્ ગીતામાં ઉપર કવર ઉપર એવું લખેલું છે, ચેક કરી લેજો કે શિલા પ્રભુપાદ લખેલું છે એના પર નામ. ઓકે, હા, શ્રુતિ માતાજી, કરેક્ટ. તમારી ભગવદ્ ગીતા એ સેમ છે. જેમ કે મારી પાસે એવી બે છે. જો તમારી પાસે છે ને એવી સેમ મારી પાસે પણ છે ભગવદ્ ગીતા. છે ને મારી પાસે એક આ જૂનું વર્ઝન છે. આ જૂની છે ભગવદ્ ગીતા, થોડીક જૂની, બહુ પહેલા લીધી હતી મેં. અને આ જે છે એ હવે નવું વર્ઝન છે. તો હવે જે મળે છે ભગવદ્ ગીતા આ નથી મળતી, એ હવે આ મળે છે. નવું વર્ઝન જે છે એ આ મળે છે. પણ શ્રુતિ માતાજી તમારી પાસે સેમ છે. જે ભગવદ્ ગીતા આપણને ઓનલાઈન મગાવીએ છે એની સેમ છે. ઓકે, ચલો હવે આ સ્લાઇડમાં શું દેખાય છે? ચલો કોણ કહેશે મને? ઓકે, શ્રુતિ માતાજી બોલો. હરે કૃષ્ણ. તમારું મ્યુટ માઇક છે, માઇક મ્યુટ છે. ચાલુ જ છે. હા, ચાલુ. ઓકે ઓકે, ઠીક છે. અવાજ નહોતો આવતો. હા, બોલો. આ ભક્ત છે અને એક પૈસાનો લાલચી માણસ છે. તે ભક્ત છે કે શ્રી કૃષ્ણની દયા છે. ઓકે, ગુડ. તેથી તેની ખાણ. ઓકે ઓકે. દેવાક્ષી માતાજી, તમારે કંઈ એડ કરવું છે એમાં? હા મેમ, આમાં મને એવું દેખાય છે કે આ જે પૈસાનું બધું એકદમ લાલચી દેખાય છે અને જે આ ભક્ત કરીને જે છે એ ભક્ત
એ કૃષ્ણ ભગવાનનો ભક્ત છે. એ બી ઓલા સંત જેવો નથી. એ એકદમ ઓલો સાદો ભક્ત છે અને ઓલા સંત જેવો તો બિલકુલ નથી. અને આ પૈસાનો લાલચી છે બસ. ઓકે ઓકે રીદા માતાજી, તમારે કંઈ એડ કરવું હોય તો? હા માતાજી, અહીંયા ફર્સ્ટ પિક્ચરમાં એવું દેખાય છે કે એક પૈસાનો લાલચી માણસ છે. હવે અગર એ કોઈ એનાથી હજી કોઈ બેડ ચીજો કરશે કે હજી લાલચી બનશે તો એના પૈસા પછી એ બધી ચીજો જે એની છે એ બધા એ ખોઈ લેશે. પણ જે ભક્ત છે એને બધી ચીજો મળશે. અગર એના પાસે ના હોય તો જે ચીજો એને જોઈએ મળી જશે લાસ્ટમાં. હરી બોલ, ખૂબ સરસ રીદા માતાજી. તો આમાં શું બતાવ્યું છે કે એક સાઈડ બતાવ્યું છે માણસ, તમે જેમ કીધું એ બધું બરાબર છે, એકદમ સાચું છે. લાલચી દેખાય છે ને, હે ને, લાલચ દેખાય છે, એના હાથમાં પૈસા છે. તો આપણને ખ્યાલ આવી જાય કે આવો માણસ જે દેખાય એ ભક્ત નથી. જેમ આપણે આગળ જોયું હતું ને કે જે પેલો ઢોંગી બાબા જે ફોનથી વાતો કરતો હતો, હાથમાં સિગરેટ હતી, તો ખ્યાલ આવી જાય કે એ ભક્ત નથી. એવી જ રીતે આ પિક્ચરમાં આપણને દેખાય છે કે આ જે લેફ્ટ સાઈડ જે ફર્સ્ટ પિક્ચર બતાવ્યું છે એમાં એ ભક્ત નથી. તો એને શું થાય, એને કેવું અભિમાન આવે, મેં તો કમાવ્યું તેથી તેની ખાણ. એટલે શું કહેવા માંગે છે કે આ બધા પૈસા મેં કમાયા છે. એને એવું બહુ હોય કે મારા પૈસા, મેં કમાયેલા પૈસા, મારી મહેનતના પૈસા, મારો ગાડી, મારો બંગલો, હે ને, એવું બધું બહુ હોય. એટલે એક પ્રકારનો અભિમાન હોય, એને અહંકાર કહેવાય. જેને એવું બહુ હોય ને કે આ મારું છે, મારું છે, મેં આટલી બધી ઊંચી કહેવાય ને કે ડિગ્રી હાસિલ કરી અથવા આટલા બધા પૈસા મેં કમાયા. તો એને ભગવાન બિલકુલ યાદ ના આવે, હે ને. તો એને ભગવાન ના યાદ આવે એટલે એક પ્રકારનો એનામાં અહંકાર, અભિમાન આવી જાય, ઈગો આવી જાય અને એને એવું થાય કે આ બધું મેં કર્યું છે. જ્યારે બીજી બાજુ પિક્ચરમાં જોયું છે તો તે બધી કૃષ્ણની દયા છે. એટલે જો ધારો કે એક ભક્ત હોય, તે ભક્ત પાસે ધારો કે પૈસા બહુ બધા હોય ને તો પણ એટલો લાલચી ના બને. એની પાસે પૈસા આવી જાય તો શું વિચારે કે આ તો મેં નથી કમાયા, મારા ભગવાન શ્રી કૃષ્ણની દયા છે એટલે મારી પાસે આટલા બધા પૈસા આવ્યા. એવું ના કે મેં બહુ મહેનત કરી, મેં બહુ જ કહેવાય ને કે હાર્ડ વર્ક કર્યું અને ત્યાર પછી મને આટલા બધા પૈસા મળ્યા, પછી મારો ગાડી છે, મારો બંગલો છે, એવું નહીં. એ શું કહેશે, એવું વિચારશે કે ભગવાન કૃષ્ણની દયાથી મને આટલા બધા પૈસા મળ્યા, ભગવાન કૃષ્ણની મહેરબાનીથી મારી પાસે ગાડી, બંગલા બધું જ છે. એટલે એક ભક્ત હોય તો એની પાસે શું હોય, અહંકાર ના હોય, હે ને, એવો અહંકાર, અભિમાન, ઈગો ના હોય. તો આવો અહંકાર ની ઈગો કોનામાં હતો, કોઈને ખ્યાલ છે, કોઈને યાદ આવે છે? કોઈ એવું હોય કે જેને બહુ ઈગો હતો કે ભગવાન એટલે કે અહંકાર હતો કે આ બધું મારું છે? કોઈ એવો ઇન્સિડન્સ કોઈને યાદ આવે છે? યસ રીદા માતાજી. ઢોંગી બાબા. ઢોંગી બાબા, રાઈટ, એક્ઝામ્પલ કરેક્ટ છે, જે હમણાં જ આપણે જોયું. ઓકે, ગુડ. બીજું આપણે જોયું હોય તો ત્રેતાયુગ જે છે, ત્રેતાયુગમાં ખબર છે શ્રીરામ નો જન્મ થયો હતો અને ત્યારે રાવણ પણ હતો જે સીતાને ઉપાડી ગયા હતા. યાદ છે ને, તમે બધાએ જોઈ હતી ને સિરિયલ? તો રામાયણ જો વાંચ્યું હોય કે જોયું હોય તો તમને ખ્યાલ હોય તો એમાં રાવણ છે, રાવણ પણ કેવો હતો, ખૂબ જ અહંકારી હતો. પહેલા તો એ ભક્ત તો હતો જ, શિવજીનો પરમ ભક્ત હતો, શિવજીની બહુ પૂજા અર્ચના કરતો હતો રાવણ અને એમની પાસેથી બહુ બધા વરદાન પણ એમને પ્રાપ્ત કર્યા હતા રાવણે, હે ને. પણ રાવણને એનો પૈસાનું અને બધું બહુ જ અભિમાન હતું, એના જ્ઞાનનો ને એવું અહંકાર હતો અને એની આખી લંકા હતી એ સોનાની હતી. તો એનામાં પણ બહુ અહંકાર હતો. પણ શું થયું કે ત્રેતાયુગમાં શ્રી રામની સાથે જ્યારે એનું યુદ્ધ થયું તો રાવણનો નાશ થયો ને. રામ ભગવાને રાવણનો હણી નાખ્યો, એનો વધ કરી નાખ્યો. તો જેનો અહંકાર હોય એ એકચ્યુઅલમાં રિયલ ભક્ત હોતો નથી, હે ને. અને જ્યારે જે અભક્ત હોય તો એનો શું થાય, વિનાશ થાય. જેનો અહંકાર હોય એ અહંકાર નાશ પામે, એનો નાશ થઈ જાય. એવી જ રીતે તમે જોયું કે દ્વાપર યુગ એટલે કે જ્યારે મહાભારત, તમે જો સિરિયલ જોયું હોય અથવા તો મહાભારત તમને ખ્યાલ હોય તો મહાભારત દ્વાપર યુગમાં જ્યારે કહેવાય ને દુર્યોધન, હા, દુર્યોધન જે અર્જુનના ભાઈ હતા કૌરવોમાંથી, તો એ દુર્યોધનને કેટલું બધું અભિમાન હતું, બહુ જ અહંકાર હતો, બહુ અભિમાન હતું દુર્યોધનને, રાઈટ. કે મારા આ બધું આખું હસ્તિનાપુર છે, મારું છે રાજ્ય, હું તો પાંડવોને આપું જ નહીં અને મારા પિતા રાજા છે તો એના પછી હું જ રાજા બનીશ. યુધિષ્ઠિરને એક કહેવાય ને કે એક રાજ્ય કે એક
સોયની અણી જેટલું પણ કહેવાય કે જમીન નહીં આપવું, એટલું બધું અભિમાન હતું, અહંકાર હતો. તો શું થયું? દુર્યોધનનો પણ મૃત્યુ થયું ને યુદ્ધમાં. અને એવી જ રીતે કંસ, તો કંસને પણ ખૂબ અભિમાન હતું અને એને પણ અહંકાર હતો. તો જે લોકોને અહંકાર હોય છે, અભિમાન હોય છે, એ બધાનો અહંકાર શું થાય છે? નાશ પામે છે, અથવા તો એ ટકતો નથી. બરાબર. આપણે હવે નેક્સ્ટ જોઈશું. ઓકે, 5.7 યોગયુક્તો વિશુદ્ધાત્મા વિજયતાત્મા જીતેન્દ્રિય સર્વભૂતાત્મા કુર્વન્નપી ન લિપ્યતે. એટલે કે જે મનુષ્ય ભક્તિભાવે કર્મ કરે છે, જે વિશુદ્ધ આત્મા છે અને જે પોતાના મન તથા ઇન્દ્રિયોને વશમાં રાખી શકે છે, તે સૌને પ્રિય હોય છે અને બધા જીવો તેને પ્રિય હોય છે. એવો મનુષ્ય હંમેશા કાર્યરત રહેતો હોવા છતાં કદાપી લિપ્ત થતો નથી. એટલે આમાં શું કહેવા માંગે છે કે જે મનુષ્ય ભક્તિભાવે કર્મ કરે છે, કોઈ પણ કર્મ કરે, જેમ કે તમે અત્યારે સ્ટડી કરતા હો, ભણતા હો, બીજું કોઈ પણ કાર્ય કરતા હો, મમ્મી પપ્પાને હેલ્પ કરતા હો, તો કોઈ પણ કાર્ય કરો તો કેવી રીતે કરવાનું હોય? ભક્તિભાવથી. અને કહેવાય ને વિશુદ્ધ આત્મા, એ બધા વિશુદ્ધ આત્મા હોય છે કે જે ભક્તિભાવે કર્મ કરતા હોય છે અને પોતાના મન અને ઇન્દ્રિયોને વશમાં રાખીને. તો કેવી રીતે ઇન્દ્રિય અને મનને વશમાં રાખવાનું? જેમ કે મેં તમને પહેલા પણ એક્ઝામ્પલ આપ્યું હતું કે વિન્ટર હોય, વિન્ટર શરૂ થાય તો આઈસ્ક્રીમ ખાવાની મમ્મી ના પાડી દે, પપ્પા ના પાડી દે, આપણને બહુ મન થાય, ના મારે તો આઈસ્ક્રીમ ખાવી છે, બહુ ટાઈમ થઈ ગયો, મારે નથી ખાધી તો મને બહુ ખાવાનું મન થયું છે. તો એ લોકો ના પાડે તો આપણું ઇન્દ્રિય શું થાય? જ્યારે આપણને એવું થાય ને કે આપણે એમ ના સમજી શકીએ કે વિન્ટરમાં ન ખવાય આઈસ્ક્રીમ, એવી આપણને ખબર ના પડે, તો શું થયું? આપણી ઇન્દ્રિયો આપણા વશમાં નથી. આપણને ખબર હોય કે મને શરદી થઈ છે, કફ થયો છે, તો હું આઈસ્ક્રીમ ના ખાઉં, એવી ખબર ના પડે, શું થાય? ખાઈ લેવા દે ને કંઈ નહીં થાય, આમે શરદી તો થાય જ છે ને. જો એવું વિચારી અને આઈસ્ક્રીમ ખાઈ લઈએ તો શું કહેવાય? એને એવું કહેવાય કે આપણો ઇન્દ્રિયો ઉપર વશ નથી. રાઈટ? તો આને એવું કહેવાય. પણ ભગવાન કહે છે કે ઇન્દ્રિયોને વશમાં રાખવાનું, મનને પણ, કારણ કે મનમાં વિચાર ઉત્પન્ન થાય ને કે મારે આઈસ્ક્રીમ ખાવો છે, પછી ઇન્દ્રિયોથી શું થાય? ના ના, હવે તો મારે એકવાર તો ચાખવો જ છે આઈસ્ક્રીમ, ભલે મને કફ થયો, કોલ્ડ થયો. તો એવું કહે છે કે એ વસ્તુ નહીં કરવાની, મન અને ઇન્દ્રિયોને વશમાં રાખવાનું. તો એવા લોકો સૌને પ્રિય હોય છે. ઓકે, અને બધા જીવો તેને પ્રિય હોય છે. એટલે કે બધાને એવા માણસો ગમે કે જે લોકો મન અને ઇન્દ્રિયોને વશમાં રાખે. અને એવા મનુષ્ય હંમેશા કાર્ય કરતા રહે છે અને તેઓ કદાપી છતાં પણ તેઓ ક્યારેય લિપ્ત થતા નથી, એટલે કે પોતાના કાર્યથી ચૂકતા નથી. તો હવે આપણે જોઈએ કે વિકસિત સેવાઓના પ્રકારો, એટલે ભગવાનની સેવાઓ કેવી રીતે કરવી જોઈએ. તો અહીંયા ફોટો આપ્યું છે. જો આ ફર્સ્ટ ફોટામાં સ્લાઇડમાં શું દેખાય છે? ભગવાનની ભક્તિ કેવી રીતે કરે છે આ લોકો? હરે કૃષ્ણ. ઓકે, શ્રુતિ માતાજી બોલો. છોકરો અને છોકરી છે, એમને કૃષ્ણ ભગવાનનું ડ્રોઈંગ બનાવ્યું છે. ઓકે, સરસ. ઓકે, દેવાક્ષી માતાજી. યસ મેમ, આમાં જે છોકરો છોકરી છે એમને કૃષ્ણ ભગવાનનું ડ્રોઈંગ બનાવી અને એમને પ્રે કરે છે. હરે બોલ, ખૂબ સરસ. ઓકે ઓકે, રીદા માતાજી તમારે કંઈ કેવું છે? આ બી છોકરાઓ જે છે એ લોકો હાથ જોડીને ભગવાનને એક નાનકડું મંદિર હશે ને એમના ઘરે, તો એમને પ્રે કરે છે. હરે બોલ, ખૂબ સરસ. ઓકે, અત્રે પ્રભુજી આવી ગયા. અત્રે પ્રભુજી બોલી જાઓ તમે બી. આમાં છોકરી છે ને ભગવાનને પ્રણામ કરે. ઓકે, હવે આ નેક્સ્ટ પિક્ચરમાં શું દેખાય છે? ચલો ધાનવી માતાજી બોલો. આ જમવા પહેલા ભગવાનને પ્રે કરે છે. જમતા પહેલા ભગવાનને પ્રે કરે છે. કરેક્ટ. હવે થર્ડ જોઈએ, હે ને? ઓકે, ચલો આ કોણ બોલશે? ઓકે, દેવાક્ષી માતાજી બોલી જાઓ. મેમ, આ બધા જે છોકરાઓ છે એ ભણતા પહેલા ભગવાનને પ્રે કરે છે. હરી બોલ, ખૂબ સરસ. તમને તો બધાને આવડે છે. એટલામાં ભગવાનની ભક્તિ કઈ રીતે કરી શકાય? તો ભગવાનનું ડ્રોઈંગ તો કરે જ છે, પણ ભગવાનને ભજે છે, હે ને? એમને ભગવાનને યાદ કરે છે.
પછી બીજા પિક્ચરમાં શું બતાવ્યું છે કે એક નાનો છોકરો છે એ જમવા બેસે છે, પહેલા શું કરે છે તો ભગવાનને યાદ કરીને ભગવાનને ભોગ ધરાવીને પછી જ એ ભોજન છે ગ્રહણ કરે છે. તો ભગવાનને જ્યારે ભોગ ધરાવીને પછી જે જમીને શું કહેવાય, પ્રસાદ કહેવાય ને, તો એ પ્રસાદ ગ્રહણ કરે છે. પછી થર્ડ પિક્ચરમાં બતાવ્યું છે કે ભગવાનની ભક્તિ કેવી રીતે કરાય. ત્રીજા પ્રકારમાં તો ભગવાન વિશે શ્રવણ કરીને, જેમ કે તમે બધા અત્યારે શું કરો છો, શ્રવણમ એટલે હિયરિંગ, સાંભળો છો ને. અત્યારે હું જેમ બોલું છું, આપણે જે શ્લોકો બોલીએ છીએ એનું સમજણ જે હું ચર્ચા કરું છું એ બધા તમે સાંભળો છો. તો શું કરો છો તમે બધા પણ ભગવદ્ ગીતાનું સમજણ જે છે હું જે ચર્ચા કરું એ તમે બધા સાંભળો છો. તો આ રીતે બધા તમે લોકો પણ અત્યારે ભક્તિ શરૂ કરી દીધી છે ભગવાન વિશે બધું સાંભળીને. તો આવી રીતે ભગવાનને ભોગ ધરાવીને એમની પૂજા કરીને અને એમના વિશે સાંભળીને તમે ભગવાનની ભક્તિ કરો છો. તો આ રીતે ભગવાનની ભક્તિ થઈ શકે. અને આ રીતે જો ભગવાનની ભક્તિ કરો તો તમારા બધા પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય, કોઈ ચિંતા ના રહે, કોઈ ટેન્શન ના રહે, હે ને. જેમ ભગવાને કીધું હતું ને કે બધી ચિંતા છોડી દે, ફળનો ત્યાગ કરી દે. ફળનો ત્યાગ કર મતલબ બધું ટેન્શન અને ચિંતા છોડી દે અને મારા પર ટ્રસ્ટ કર, હું તારી સાથે છું. તો ભગવાન બધા પ્રોબ્લેમ સોલ્વ કરી દે, હે ને. ઓકે, તો આમાં જો બતાવ્યું છે કૃષ્ણના પવિત્ર નામની સુનાવણી અને મંત્રોચ્ચાર. તો કયા છે? તો જે આ હરે કૃષ્ણ મહામંત્રનો જાપ છે ને એ આપણે 3 વખત બોલવું જોઈએ, હે ને. કમસે કમ 3 વખત બોલવું જોઈએ, 2 હાથ ઊંચા કરીને. ચલો તમે બધા મારી સાથે કરશો, વિડીયો ઓન કરીને આપણે બધા સાથે કરીએ. પણ બધાએ બોલવાનું, હો, અનમ્યુટ કરવાનું, મ્યુટ નહીં રાખવાનું અને બોલવામાં શરમાવાનું નહીં. ઓકે, ચલો. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરિ બોલ. ખૂબ સરસ, બધાએ બોલ્યા હરે કૃષ્ણ મહામંત્ર. કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે હરે રામ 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 હરે હરે. હરે Okay. હરે કૃષ્ણ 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 હરે હરે હરે, હરે હરે રામ રામ હરે રામ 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 હરે હરે હરે. હરિ બોલ પ્રત્યુષ પ્રભુજી, ખૂબ સરસ. હવે આપણે નેક્સ્ટ જોઈશું શ્લોક 5.18. વિદ્યા વિનય સંપન્ને બ્રાહ્મણે ગવિહસ્તિની શુનિ ચૈવ શ્વપાકે ચ પંડિતા સમદર્શિન. એટલે કે વિનમ્ર સાધુઓ તેમના યથાર્થ જ્ઞાનના પ્રતાપે વિદ્વાન તથા વિનયી બ્રાહ્મણને ગાય, હાથી, કૂતરા તથા ચંડાળને સમાન દ્રષ્ટિથી જુએ છે. તો આ જો અહીંયા બતાવ્યું છે કે એક જો ભક્ત હોય ને, પંડિત હોય કે એક ભક્ત હોય, કેવું જુએ, શું જુએ છે અહીંયા જો કે તે પ્રત્યેક શરીરમાં પરમાત્માને જુએ છે. ધ લવ ઇઝ સેમ બટ ધ ટ્રીટમેન્ટ ઇઝ ડિફરન્ટ. એટલે કે જે પંડિત હોય કે ભક્ત હોય તો એને શું દેખાય? ચલો આ સ્લાઇડમાં શું દેખાય છે તમને બધાને? હરે કૃષ્ણ. ઓકે, શ્રુતિ માતાજી બોલો, તમારો હેન્ડ રેઝ ફર્સ્ટ થઈ ગયો. હરે કૃષ્ણ શ્રુતિ માતાજી. મમ્મા જો આમાં એમ કહો ને, જો આમાં જો બધા ઓકે, તમારો અવાજ નથી આવતો બરાબર શ્રુતિ માતાજી. હરે કૃષ્ણ. ઓકે, અત્રે પ્રભુજી બોલી જાઓ. ચલો. સૌના હૃદયમાં પરમાત્મા છે. કોણ છે પણ? સૌના હૃદયમાં તો છે જ પરમાત્મા. કરેક્ટ. સ્લાઇડમાં શું દેખાય છે? હરે કૃષ્ણ. ઓકે, રીદા માતાજી બોલી જાઓ. ચલો તમે. હા, અહીંયા જે છે પંડિતો, ગાયો, કૂતરાઓ અને હાથીઓ એ બધાના હૃદયમાં પરમાત્મા દેખાય છે. હરિ બોલ, ખૂબ સરસ. ઓકે ઓકે, દેવક્ષી માતાજી તમારે બોલવું છે, તમારો પણ હેન્ડ રેઝ છે. મેમ આ જે પંડિત ઉભા છે ને બાજુમાં લાકડી લઈને, બાજુમાં કોઈ લાકડી લઈને ઊભું છે ને,
એ એમના જે હૃદય છે ને એમનામાં વિષ્ણુ ભગવાન છે. હરી બોલ, ખૂબ સરસ. યસ ધાન્વી માતાજી. બધાના હૃદયમાં ભગવાન અલગ અલગ ભગવાન છે. ઓકે ઓકે. તો આમાં ફોટામાં જેમ આપણે શ્લોક હમણાં જોયો ને કે જે પંડિત હોય છે હે ને, જે સાધુ પુરુષ હોય છે, જે ભક્ત હોય છે, એ બધાને કેવું સમાન દ્રષ્ટિથી જુએ છે. સમાન દ્રષ્ટિ મતલબ ઇક્વલી. કેવી રીતે? તો એ ગાય હોય કે કૂતરો હોય કે કોઈ માણસ હોય કે હાથી હોય કે ગમે તે જાનવર હોય, તો દરેક જીવના હૃદયમાં શું જુએ છે? કે દરેક જીવના હૃદયમાં પરમાત્મા વસેલા છે. હવે આપણે જોયું હતું ને કે ભગવાનના 3 સ્વરૂપે, કયા કયા 3 સ્વરૂપો હતા? કોઈને યાદ છે? ભગવાનના 3 સ્વરૂપો, ભગવાનને ઓળખવાના 3 સ્વરૂપો આપણે ફર્સ્ટ ડે માં જ જોયું હતું સ્લાઇડમાં. કોને યાદ છે? ધાન્વી માતાજી બોલો. હરે કૃષ્ણ. ઓકે ઓકે, દેવક્ષી માતાજી તમે બોલી જાઓ. મેમ વિષ્ણુ ભગવાન, પછી રામ ભગવાન અને કૃષ્ણ ભગવાન. ઓકે ઓકે, બીજા કોઈને એડ કરવું છે? શ્રુતિ માતાજી તમને યાદ છે? પરમાત્મા અને ત્રીજા હતા ભગવાન. હરી બોલ, ખૂબ સરસ. બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન, આપણે 3 પ્રકાર જોયા હતા ને ભગવાનના, કે ભગવાનને ઓળખવાના 3 તબક્કા. કયા 3 હતા? પહેલું હતું પ્રકાશ, જ્યોતિ, નિરાકાર પ્રકાશ, કે જેને આપણે બ્રહ્મ કહેતા હતા, હે ને. પછી બીજું હતું પરમાત્મા. પરમાત્મા તો કોણ? તો ચતુર્ભુજ વિષ્ણુ સ્વરૂપ દેખાતા હતા, જેમના 4 હાથ હતા, શંખ, ચક્ર, ગદા, પદ્મ હોય એવી રીતના. તો એ ચતુર્ભુજ સ્વરૂપે પરમાત્મા આપણા હૃદયમાં વસે છે. અને ત્રીજું છે ભગવાન, હે ને, દ્વિભુજધારી, શ્યામ સુંદર, મુરલી મનોહર સ્વરૂપ, કે જે ભગવાન શ્રી કૃષ્ણ છે. તો આવી રીતે 3 સ્વરૂપ જોયું હતું. તો જે ભક્ત હોય છે, સાધુ ભક્ત, એને દરેકના હૃદયમાં શું દેખાય છે? પરમાત્મા દેખાય છે. અને પરમાત્મા દેખાય એટલે બધાને કેવી રીતે, બધાની સાથે કેવી રીતે વર્તન કરે? સમાન રીતે વર્તન કરે. એ કોઈને ગુસ્સે ના થાય, કોઈના પર કહેવાય ને કે કોઈને અપશબ્દ ના બોલે, કોઈનું અપમાન ના કરે, બધાની સાથે કેવી રીતે વાત કરે? એકદમ શાંતિથી, ને બધાની એવું જ વિચારે. ધારો કે હાથી હોય તો ભલે બોલે નહીં, પણ હાથી સાથે વર્તન કેવું કરે? કૂતરો હોય, હાથી હોય કે ગાય હોય, તો એને આમ એવું ના સમજે કે આ એનિમલ છે, કે આ પ્રાણી છે, એ તો કંઈ બોલતું નથી. બધાને સમદ્રષ્ટિથી જુએ, બધાને ઇક્વલી રીતે જુએ, અને એ રીતે એ બધાના હૃદયમાં પરમાત્માની અનુભૂતિ કરે. તો આ જે પુરુષ હોય છે, સાધુ પુરુષ હોય છે, અને સમદ્રષ્ટિ રાખે છે. કરેક્ટ. નેક્સ્ટ છે આ શ્લોક. આપણે કહેવાય ને, આ શ્લોક છે એ શાંતિનો શ્લોક કહેવાય છે. આ શ્લોકને શાંતિના શ્લોકથી ઓળખાય છે, શાંતિનું સૂત્ર, હે ને. તો આપણે એ વાંચીએ. આ પણ એક ઇમ્પોર્ટન્ટ શ્લોક છે. ભોક્તારમ યજ્ઞ તપસામ સર્વલોક મહેશ્વરમ સોહ્યદમ સર્વભૂતાનામ જ્ઞાત્વા માં શાંતિ મૃચ્છતિ. એટલે કે મને સમસ્ત યજ્ઞો તથા તપશ્ચર્યાઓનો પરમ ભોક્તા, સમસ્ત ગ્રહો તથા દેવોનો પરમેશ્વર, તેમજ સમસ્ત જીવોનો હિત કરતા શુભેચ્છક મિત્ર તરીકે જાણી મારી ભાવનામાં ઓતપ્રોત થયેલો મનુષ્ય સંસારના દુઃખોમાંથી શાંતિ પામે છે. હવે જો તમને ખ્યાલ હોય તો દરેક મનુષ્ય શાંતિ ચાહે છે, હે ને. દરેક મનુષ્યને શું જોઈએ છે? સુખ, શાંતિ. સૌથી પહેલા કોઈને પૂછો ને તો કોઈ એવું નહીં કે મારે બહુ બધું ધન જોઈએ છે. ધન કમાયા પછી પણ, પૈસા કમાયા પછી પણ, પછી શું જોઈએ છે? શાંતિ જોઈતી હોય. દરેકને શાંતિ જોઈતી હોય. કોઈને દુઃખ ના ગમે, કોઈને તકલીફ ના ગમે, બધાને શું જોઈએ? શાંતિ જોઈએ છે. તો આમાં ભગવાન શ્રી કૃષ્ણ છે ને શાંતિનો સંદેશ આપે છે કે કેવી રીતે મનુષ્ય શાંતિ પ્રાપ્ત કરી શકે. તો જે યજ્ઞો, હે ને, જે મને, એટલે કે જે ભગવાન શ્રી કૃષ્ણને યજ્ઞ અને તપશ્ચર્યાઓ છે એના પરમ ભોગતા, એટલે કે જે ભોગ ભોગવે છે એ બધા ભોગ કોણ છે? ભોગતા કોણ છે? તો એ ભગવાન શ્રી કૃષ્ણ છે એવું માને. પછી બધા જ ગ્રહો અને બધા જ દેવો નો પરમેશ્વર કોણ છે? તો જેમ કે તમને ખબર છે કે આપણી ખાલી એક પૃથ્વી એ એક જ ગ્રહ નથી, ઘણા બધા ગ્રહો છે. પછી ઘણા બધા બ્રહ્માંડ છે, ઘણા બધા લોક છે, અને યુનિવર્સ પણ કેટલી બધી યુનિવર્સ છે, બહુ બધી છે. અને એમાં બધા જે લોકો છે, તો આ બધાના પરમેશ્વર કોણ છે? તો ફક્ત એક જ છે, ભગવાન શ્રી કૃષ્ણ. અને આ ગીતાના 5.29 ના શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ ખુદ કહે છે કે બધા ગ્રહો અને દેવો છે એ બધાનો પરમેશ્વર કોણ છે? તો કે હું છું, એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ છે. અને
જીવોનો હિત કરતા શુભેચ્છક મિત્ર. હવે જો આપણને આપણો મિત્રો તો ઘણા બધા હોય. તમે સ્કૂલમાં ભણતા હો તો તમારા કેટલા બધા ફ્રેન્ડ્સ હોય, પછી તમે જે ઘરમાં રહેતો હોય સોસાયટીમાં કે ફ્લેટ્સમાં તો તમારી આજુબાજુ પણ ઘણા બધા મિત્રો હોય, ફ્રેન્ડ્સ હોય. તો તમને ખબર છે કે ફ્રેન્ડ્સ કેટલા સારા હોય, હે ને? આપણે ફ્રેન્ડ્સ કોને બનાવીએ કે જે આપણું હિતકારક ઈચ્છે, આપણું સારું ઈચ્છે, આપણી મુશ્કેલીમાં આપણને મદદ કરે, રાઈટ? અને કહેવાય ને કે આપણે પણ એને મદદ કરીએ તો જ આપણે બેસ્ટ ફ્રેન્ડ બનાવી શકીએ ને કોઈને. અધરવાઇઝ આપણો કોઈ ફ્રેન્ડ ના બને. જો સારો ના હોય, એ બિહેવ સારી રીતે ના કરતો હોય, આપણને હેલ્પ ના કરતો હોય, સારી રીતે વાત ના કરતો હોય, તો આપણે એને ફ્રેન્ડ ના બનાવીએ. પણ જેની જોડે આપણને બહુ જ ગમે, બહુ જ ફાવે, બધી વાતો શેર કરીએ તો શું આપણો એ મિત્ર બને. તો એમાં જો આપણો મિત્ર ભગવાન શ્રી કૃષ્ણ હોય તો પૂછવું જ શું? કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ તો તમને ખબર છે ને બધાના પરમેશ્વર છે, બધાના ભોગતા છે અને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે. જો એને આપણે આપણા મિત્ર બનાવી દઈએ અને આપણી બધી ચિંતા, ટેન્શન, દુઃખ બધું ભગવાનને આપી દઈએ કે ભગવાન તું જાણે, મને ખબર છે તું મારી સાથે છે, તું મારો બધા પ્રોબ્લેમ સોલ્વ કરી દઈશ, એવું વિચારવાનું જો આપણે શરૂ કરી દઈએ તો ભગવાન આપણા બેસ્ટ મિત્ર બની જાય, બેસ્ટ ફ્રેન્ડ બની જાય, હે ને? અને પછી શું થાય? આપણા બધા દુઃખો કહેવાય ને બધા દૂર થઈ જાય અને આપણને શાંતિ પ્રાપ્ત થાય. તો આ રીતે શાંતિનો આ શ્લોક છે, ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. અને જો તમને યાદ રહે તો તમે વાંચી શકો છો 2-3 વાર, 4-5 વાર, અને તમે એને ઓરલી મોઢે પણ કરી શકો છો. તો શાંતિનું સૂત્ર તો કૃષ્ણ એ એક ઉત્તમ આનંદ છે, કૃષ્ણ એ એક સુપર કંટ્રોલર છે, અને કૃષ્ણ છે એ આપણી પાસે જ ઈચ્છિત મિત્ર છે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ જેવા મિત્ર બીજા કોઈ જ ના હોઈ શકે. જો કૃષ્ણ આપણા મિત્ર હોય, આપણે કોઈ પણ તકલીફ કે મુશ્કેલી અથવા તો કોઈ ખુશીની વાત હોય, હે ને, આપણે એકદમ ખુશ થઈ ગયા હોય તો આપણે કોઈ પણ વાત શેર કરવી હોય તો કોને કહેવાની? ભગવાન શ્રી કૃષ્ણને કહીએ ને તો ભગવાન કૃષ્ણને બહુ જ ગમે અને ભગવાન કૃષ્ણને પણ થાય વાવ, મારા તો કેટલા બધા ફ્રેન્ડ્સ બની ગયા ભક્તો, આટલા નાના નાના બાળ ભક્તો છે મારા ફ્રેન્ડ બની ગયા, હે ને? નેક્સ્ટ જોઈશું. ઓકે, તો આમાં કોના પિક્ચર છે, કોણ કહેશે? ચલો સ્લાઇડ જોઈને. ઓકે, પંડ્યા દેવાક્ષી માતાજી, બોલી જાઓ દેવાક્ષી માતાજી. મેમ ફર્સ્ટ છે બ્રહ્માજી એન્ડ મેમ લાસ્ટ નું કહું? હા, બોલી જાઓ. એક કૃષ્ણ ભગવાન છે, એમની સામે એમના બલરામ ભગવાન છે લાગે. ઓકે, પછી આ બધા એમના ફ્રેન્ડ્સ છે, જે સેકન્ડ પિક્ચર છે. ઓકે, એન્ડ થર્ડ છે કે નીચે કૃષ્ણ ભગવાન છે અને બધા ઉપર, આ બધા જે ઉપર છે ઓકે, ઓકે, ઓકે. રીદા માતાજી, તમારે કઈ એડ કરવું છે? હા, પહેલા પિક્ચરમાં બ્રહ્મા છે, સેકન્ડ પિક્ચરમાં કૃષ્ણ ભગવાન છે, જેના દોસ્તો એમના આજુબાજુ છે. થર્ડ પિક્ચરમાં કૃષ્ણ ભગવાન છે, સાથે એમનો જ એ જ છે દેવતાઓ, દેવતાઓ છે એમના આજુબાજુ. ઓકે, થર્ડમાં કૃષ્ણ ભગવાન છે અને ઓકે, તમારી ટ્રાય ખૂબ સરસ છે રીદા માતાજી. બ્રહ્માજી માફી માંગે છે. વેરી બોલ, ખૂબ સરસ, એક્ઝેક્ટલી. તો આ સ્ટોરી છે એક નાની સ્ટોરી છે કે જેમાં બ્રહ્માજીને શક થાય છે, એમને ડાઉટ જાય છે. કેવો ડાઉટ જાય છે? કે એ જુએ છે કે પૃથ્વી પર નાના ભગવાન શ્રી કૃષ્ણનો જ્યારે જન્મ થાય છે ને, તો એ બાળ ગોપાળો સાથે કહેવાય ને જંગલમાં અને ગાયો ચરાવવા જાય, પછી બગીચાઓમાં ફરવા જાય અને બાળ ગોપાળો એમને પોતાનું ખાવાનું જે લઈને આવ્યા હોય તો એ પોતાનું ખાવાનું એ ભગવાન શ્રી કૃષ્ણને ખવડાવે, કૃષ્ણ ભગવાન પોતે લાવ્યા હોય એ એમના બાળ સખાઓને ખવડાવે. બધા એકબીજાને પોતાનું જે જમવાનું લાયા હોય જો બધા બેસીને એકબીજા સાથે શેર કરે છે અને એકબીજાને ખવડાવે છે મોઢામાં. તો આવી લીલા જોવે છે ને તો બ્રહ્માજીને કહેવાય થાય છે કે આવા તો ભગવાન શ્રી કૃષ્ણ હોતા હશે, આ રીતે તો ભગવાનને કોઈ દિવસ ભોગ ધરાવાતો હશે? આવું તો હોય જ નહીં, ભગવાનને આ રીતે ભોગ ના ધરાવાય. ભોગ મતલબ કે જમવાનું, આવી રીતે ભગવાનને જમવાનું ન અપાય.
તો એવું વિચારે છે. પછી શું કરે છે, એમની કહેવાય ને કે ધ્યાન કરે છે, આંખો બંધ કરી ધ્યાન કરી અને શું કરે છે, એ ભગવાન શ્રી કૃષ્ણ અને બાળ સખા અને બધી જ ગાયો જે ચરતી હોય છે ને આજુબાજુ, એ બધાને એમના ધ્યાનથી, મેડિટેશનથી અને એમની શક્તિથી બધાને ગાયબ કરી નાખે છે. બધાને ગાયબ એટલે કે દેખાય જ નહીં એ બગીચામાં ક્યાંય કોઈ, અને બધું ખાલી થઈ જાય છે. જ્યાં બાળ ગોપાળો અને કૃષ્ણ ભગવાન કે ગાયો કોઈ નથી દેખાતું. પછી બ્રહ્માજી પોતાના લોકમાં જતા રહે છે, બ્રહ્મલોકમાં, અને પછી 1 મિનિટ થાય છે તો 1 મિનિટ પછી ફરી પાછા આવે છે. તો 1 મિનિટ પછી જયારે પાછા પૃથ્વી પર આવે છે ને તો જોવે છે, ફરી પાછા એમને દેખાય છે કે કૃષ્ણ ભગવાન તો ત્યાં જ છે અને એમના બાળ સખાઓ બી ત્યાં આજુબાજુ દેખાય છે. તો એમને બહુ આશ્ચર્ય થાય છે કે આમને તો બધાને મેં ગાયબ કરી નાખ્યા હતા, ફરી પાછા બધા ક્યાંથી આવી ગયા? ગાયો ફરી બધી આવી ગઈ ને બધા કૃષ્ણ ભગવાન પણ આવી ગયા, બધા બાળ ગોપાળો બી આવી ગયા, એમના ફ્રેન્ડ બધા. તો એમને બહુ આશ્ચર્ય થાય છે. પણ એ બહુ જ્ઞાની હોય છે ને, તો બ્રહ્માજી જયારે ફરીથી આંખો બંધ કરીને જુએ છે તો એ વિચાર એ જુએ છે કે ઓ, હું જયારે આ કૃષ્ણ ભગવાન અને એમના સખાઓ જે છે બાળ ગોપાળો, એને મેં જયારે ગાયબ કરી નાખ્યા હતા, તો એ સમયે જયારે નીચે ભગવાન શ્રી કૃષ્ણ એમની લીલા દ્વારા ફરીથી પાછા ઉત્પન્ન થઈ ગયા હતા. ફરી ભગવાન શ્રી કૃષ્ણ અને એમના બાળ સખાઓ અને ગાયો ને બધું જ ત્યાં જ દેખાતું હતું, અને બધામાં બ્રહ્માજીને કૃષ્ણનું સ્વરૂપ દેખાતું હતું, કૃષ્ણ ભગવાનનો ફોટો દેખાતો હતો. તો પછી ભગવાન બ્રહ્માજીને રિયલાઇઝ થાય છે, ઓ, મેં તો બહુ ખોટો ડાઉટ કર્યો ભગવાન કૃષ્ણ ઉપર, કે ભગવાન શ્રી કૃષ્ણ છે એ જ પૂર્ણ પુરુષોત્તમ છે અને સર્વશક્તિમાન છે અને કહેવાય ને જ્ઞાની છે. તો મારે એવા મહાન પુરુષ ઉપર, એટલે મહાન ભગવાન ઉપર ડાઉટ ના કરવો જોઈએ, રાઈટ? પછી આ છે લાસ્ટ પિક્ચરમાં બ્રહ્માજી 2 હાથ જોડી અને કૃષ્ણ ભગવાનની પાસે માફી માંગે છે અને એમની સ્તુતિ કરે છે. તો એ ભાગવતમાં છે, હું પછી તમને કહીશ. તો આવી રીતે બ્રહ્માજી જયારે ડાઉટ કરે છે કૃષ્ણજી ઉપર, ત્યારે એ પછી એમને રિયલાઇઝ થાય છે કે ઓ, મેં તો બહુ ખોટી રીતે એમ ભગવાન ઉપર શક કર્યો હતો, મારે એવું નહોતું કરવું જોઈતું, અને પછી કૃષ્ણ ભગવાન પાસે માફી માંગે છે. ઓકે, તો આ છે. તો હવે જો આપણે ભગવાન શ્રી કૃષ્ણ જો આપણા મિત્ર હોય તો ગમે એવી તકલીફ હોય તો એમાંથી આપણે બચી શકીએ. જેમ કે આ સ્લાઇડમાં બતાવ્યું છે કે એક છોકરીનું પર્સ ચોરીને પેલા ચોર છે સ્કૂટર પર ભાગી જાય છે, હે ને? તો ભાગવા જાય છે તો પણ એ છોકરીને જ્યારે ખબર પડી જાય છે કે ઓ, આ તો મારું બેગનું જે હેન્ડલ છે પકડી લીધું છે, તો શું કરે છે છોકરી? ઓર જોરથી ટાઈટલી પકડે છે, અને એટલામાં પોલીસ પણ આવી જાય એને બચાવવા માટે. તો જ્યારે ભગવાનને યાદ કરીએ, ભગવાનની ભક્તિ કરીએ, તો ગમે એવી મોટી મુશ્કેલી આવી જાય તો પણ એમાંથી આપણે બચી જઈએ, રાઈટ? તો ભગવાન કૃષ્ણને આપણા મિત્ર બનાવવા કેટલા સારા, હે ને? બીજા મિત્રો તો છે જ આપણા, કે જે આપણને ફિઝિકલી આપણે દેખાય છે આપણને અને એ રીતે મદદ કરે થોડી નાની મોટી, પણ ભગવાન શ્રી કૃષ્ણ તો દરેકે દરેક મુસીબતમાં, દરેકે દરેક તકલીફમાં આપણી સાથે જ હોય છે અને આપણી મદદ અવશ્ય કરવા આવે છે, કરેક્ટ? તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણને આપણે આપણા મિત્ર બનાવવા જોઈએ. ઓકે, જો હવે આ એક સ્લાઇડ દેખાય છે અને એમાં એક પિક્ચર દેખાય છે. ચલો હવે આમાંથી તમને શું લાગે છે, શું દેખાય છે તમને, કઈ છે સ્ટોરી આ? ઓકે, દેવાક્ષી માતાજી, તમારો હેન્ડ રેઝ સ્પષ્ટ થયો તો બોલો. હરે કૃષ્ણ માતાજી, મને આમાં એવું દેખાય છે કે કશુંક એમના ઘર ઉપર આવી એવું માર્યું હશે કશુંક કોઈએ, ગમે ત્યાંથી, તો એમના ઘરમાં ક્રેક આવી ગઈ છે અને જે ઘરમાં રહેતા હતા એ લોકો રડી કહે છે કે મારું ઘર તૂટી ગયું. કરેક્ટ, સાચી વાત છે. ઓકે ઓકે, રીદા માતાજી, તમારે કઈ એડ કરવું છે? હા, હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. અહીંયા આ પિક્ચરમાં દેખાય છે કે એક માણસ ઉભો છે અને એક ઘર છે, પણ કાંઈક તો રીતે એમનું ઘર ક્રેક થઈને એમનું ઘર તૂટી ગયું. એના લીધે એ માણસ રડવા લાગ્યો અને બોલવા લાગ્યું કે આ શું થઈ ગયું મારા ઘર, મારું ઘર તૂટી ગયું. ઓકે, સાચી વાત છે. ઓકે, અત્રે પ્રભુજી, તમારે કઈ એડ કરવું છે? હા, આમાં છે ને ભૂકંપ આવ્યો તો એનું ઘર તૂટી ગયું, તો એ મારું ઘર કરીને રડે છે. એ શું કામ રડે છે? એનું કારણ છે એને ભગવાન ને ફ્રેન્ડ નહીં બનાયા. હરી બોલ, ખૂબ સરસ અત્રે પ્રભુજી. એટલે આમાં અર્થક્વેક આવે છે ને, તો એક સામાન્ય માણસ હોય તો એના ઘરમાં ક્રેક પડી જાય અને એનું ઘર તૂટી જાય તો શું થાય? તો એ રડવા લાગે, ચિંતા કરવા લાગે, દુખી થઈ જાય, હે ને, પરેશાન થઈ જાય.
કેમ એ આટલો બધો પરેશાન થાય? કારણ કે ભગવાનનો ભક્ત નથી, ભગવાનની ભક્તિ નથી કરતો, ભગવાનને યાદ નથી કરતો. જો એ ભગવાનની ભક્તિ કરતો હોત ને તો એ આટલું બધું ના રડતો હોત. એને ભગવાન પર ભરોસો હોત, અથવા તો ભગવાનને એને એના મિત્ર બનાવી દીધા હોત, તો શું વિચારત કે મારું જે થાય છે એ સારું થાય છે, હે ને? અગર ભગવાનનો ભક્ત હોય તો એવો દુઃખી ના થાય, એવું વિચારે કે જે થયું એ મારા માટે સારું થયું. જો હવે આપણે નેક્સ્ટ સ્લાઇડમાં જોઈશું. તો જો ભગવાનનો ભક્ત હોય તો શું વિચારે? જો આ રીતે જ સેમ એવી સિચ્યુએશન છે કે જેમાં એનું ઘર પણ તૂટે છે, હે ને? આ એક ભગવાનનો ભક્ત છે, એનો પણ અર્થક્વેકમાં સેમ એક સામાન્ય માણસો હોય કે પછી એક ભગવાનનો ભક્ત હોય. અર્થક્વેક કે ભૂકંપ આવે તો દરેક મનના કહેવાય ને કે ઘર હોય એમાં આવી રીતે ક્રેક કે તૂટી જાય કે કોઈ પણ રીઝનથી. તો જે સામાન્ય માણસ હોય એ રોવા માંડે, પરેશાન થઈ જાય, ચિંતા કરે, ટેન્શનમાં આવી જાય. જ્યારે ભગવાનનો ભક્ત હોય તો શું વિચારે? મને કૃષ્ણની યોજના પર પૂર્ણ વિશ્વાસ છે, કારણ કે એણે તો ભગવાનને પોતાના મિત્ર બનાવી દીધા છે. તો એને શું થાય કે મારી સાથે કૃષ્ણ છે ને આ બધું જે કરે છે સારું થતું હોય કે ખરાબ થતું હોય બધું કોની કૃપાથી થાય છે? કૃષ્ણની કૃપાથી. અને મને કૃષ્ણ પર પૂર્ણ ટ્રસ્ટ છે, વિશ્વાસ છે. તો એકદમ નિશ્ચિંતપણે પોતાનું કાર્ય કરતો હોય, એને કોઈ ચિંતા ના હોય એનું ઘર તૂટે કે ના તૂટે. ભક્ત અને એક સામાન્ય માણસમાં આ રીતે ફરક પડે છે, હે ને? કે ભગવાનને જો આપણે આપણા મિત્ર બનાવી દઈએ તો કોઈ ચિંતા જ ના હોય, કોઈ ચિંતા ના રહે. જ્યારે કોઈ ભક્ત ના બનાવે કે ભગવાન કૃષ્ણ કોણ છે એ જ ખબર ના હોય, ભક્તિ જ ના કરતો હોય, ભગવાનનું નામ જ ના બોલતો હોય, તો શું થાય? એ બહુ દુઃખી થઈ જાય, ટેન્શનમાં આવી જાય અને રોવા માંડે. કરેક્ટ? તો આ રીતે બદલો અને ખુશ થાવ. બદલો અને ખુશ થાવ મતલબ કે તમારે તમારા થોટ્સ, તમારું માઇન્ડ, વિચારવાની શક્તિ છે શું કરવાની? ચેન્જ કરવાની. કોઈ પણ સિચ્યુએશન આવે તો, જો ધારો કે તમે ભણતા હો અને તમારે સ્ટડી કરતા હો, ખૂબ મહેનત કરી હોય, છતાં તમારા જો એક્ઝામમાં ઓછા માર્ક્સ આવે તો પરેશાન નહીં થવાનું, દુઃખી નહીં થવાનું, ટેન્શનમાં નહીં આવવાનું. શું વિચારવાનું? કાંઈ વાંધો નહીં, આ માર્ક્સ ઓછા એટલે આવ્યા છે કે હવે ભગવાન મને એવું ઇન્ડિકેશન આપે છે, મને એવું દર્શાવે છે કે હવે મારે આનાથી પણ વધારે સારી રીતે મહેનત કરવાની છે. ડાઉટ્સ હોય એ બધા ટીચર્સને પૂછવાના, ટીચર્સને પૂછીને બધા ડાઉટ્સ ક્લિયર કરવાના, બધા સોલ્યુશન લાવવાનું અને પછી ફરીથી મહેનત કરીને એક્ઝામ આપવાની. તો 100% સારા માર્ક્સ આવે. તો જ્યારે ઓછા માર્ક્સ આવે તો દુઃખી પણ નહીં થવાનું. તો આપણે આપણા વિચારો શું કરવાના? બદલવાના. આપણે આપણી જાતને થોડી વિચારોથી બદલવાની, હે ને? તો આપણે શું રહીશું? હંમેશા હેપી, આનંદમાં રહીશું, ખુશમાં રહીશું. કરેક્ટ? તો આ સાથે આજનું આ ચેપ્ટર પૂરું થાય છે. ઓકે? વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ વૃંદ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. સદગુરુદેવ કી જય. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ, શ્રી અદ્વૈત ગદાધર શિવાસ આદિ ગૌર ભક્ત વૃંદ. ચલો બધા મારી સાથે બોલી જાઓ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ એવરીવન. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ. કૃષ્ણ હરે હરે, હરે રામ હરે